નમસ્કાર, તિલોક સત્તા શો માં આપનું સ્વાગત છે. વન ડે વર્લ્ડ કપ 2023 ની શરૂઆત થઈ રહી છે આવતીકાલથી. દર્શક મિત્રો, પ્રથમ વખત ભારત વર્લ્ડ કપ ની યજમાની એકલા કરી રહ્યું છે. કુલ 10 જેટલી ટીમો આ વર્લ્ડ કપ માં ભાગ લેવા જઈ રહી છે. ક્રિકેટ ચાહકો, ક્રિકેટ ફેન્સ ની નજર છે 14 ઓક્ટોબર ના રોજ ની ભારત પાકિસ્તાન વચ્ચેની રમાનારી મેચ પર. આ દરમિયાન આપને જણાવી દઈએ, ભારતીય ટીમ ના સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલીએ તેઓના મિત્રો અને ફેન્સ ને ખાસ રિક્વેસ્ટ કરી છે. જી હા, વિરાટે તેના પાસેથી મેચની ટિકિટ ન માંગવા બાબતે કરી છે વિનંતી. આપને જણાવી દઈએ દર્શક મિત્રો કે વિરાટ કોહલીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી શેર કરતા એમ લખ્યું છે કે જેમ જેમ વર્લ્ડ કપ નજીક આવી રહ્યો છે, હું મારા તમામ મિત્રોને વિનંતી કરું છું કે તે સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન મારા પાસે ટિકિટ બિલકુલ માંગે નહીં. મહેરબાની કરીને પોતાના ઘરેથી જ મેચનો આનંદ માણજો. આપને વાત કરીએ તો અનુષ્કા શર્માએ પણ આ પોસ્ટ પર પ્રતિક્રિયા આપી હતી. અનુષ્કા શર્માએ પણ ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી શેર કરતા લખ્યું કે હું પણ આમાં એક વાત ઉમેરવા માંગુ છું, કૃપા કરીને મને પણ આ બાબતે મદદ માટે ન કહેતા, જો આવું કરશો તો હું મેસેજ નહીં વાંચું. અમને સમજવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, વાત કરીએ તો વર્લ્ડ કપ શરૂ થવાને બસ હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે ટુર્નામેન્ટ ભલે ભારતમાં જ યોજાઈ રહી છે, પરંતુ કેટલાક ફેન્સ, ક્રિકેટ ફેન્સ એવા જ પણ છે કે જેમને હજુ સુધી ટિકિટ નથી મળી તેવું જાણવા મળી રહ્યું છે. વર્લ્ડ કપની ટિકિટ વેચાવાની તો શરૂ થતાની સાથે જ સોલ્ડ આઉટ પણ થઈ ગઈ તેવા પણ રિપોર્ટ છે, જેથી કેટલાક ફેન્સ નિરાશ છે. ત્યારે હવે વર્લ્ડ કપ શરૂ થવાનો છે અને આ પહેલા વિરાટ કોહલીએ પણ હાથ ઊંચા કરી દીધા છે. એમ તો જો કે દર્શક મિત્રો જોવા જઈએ તો આવું કંઈક પ્રથમ વખત નથી બન્યું જ્યારે વિરાટ કોહલીએ તેઓના મિત્રોને વર્લ્ડ કપની ટીમમાં સામેલ થવાની સ્પષ્ટ મનાઈ કરી હોય. વાત કરીએ તો વિરાટે 2019 વર્લ્ડ કપ પહેલા પણ આવું જ કંઈક કર્યું હતું, ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સમાં આ વાતનો ખુલાસો પણ કર્યો હતો. જોકે તેમણે કે તમારે આવવું હોય તો આવજો, નહીં તો બધાના ઘરે સારા ટીવી હોય છે અને ત્યાં બેસીને પણ મેચ જોવા મળે છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.